ઓકે, ચલો. હરે કૃષ્ણ. વી આર લાઈવ નાઉ. સ્વાગત છે તમારું બધાનું શ્રી શ્રી રાધા ગોવિંદના ટેમ્પલ ઇસ્કોન બેંગલુરુ કોલાઈ તરફથી. આજે આપણે મળી રહ્યા છીએ દીક્ષા માટેના જે સ્પેશિયલ ક્લાસ ચાલે છે એમાં. અને આજે આપણે ભક્તિ રસામૃત સિંધુ અને લેવલ 3 એમ લેવલ ભક્તિ રસામૃત સિંધુના ચેપ્ટર 3 થી લઈ અને 6 સુધીના ચેપ્ટરની ચર્ચા કરવા માટે જઈ રહ્યા છીએ. હરે કૃષ્ણ. તો ચાલો આપણે ભગવાનને પ્રાર્થના કરીએ. મંગલાચરણ થી આજનું સેશન છે સ્ટાર્ટ કરીએ. ઓમ અજ્ઞાનતિમિરાંધસ્ય જ્ઞાનાંજનશલાકયા ચક્ષુરુન્મીલિतं येन तस्मै श्रीगुरुवे नमः. श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकं. वन्देऽहं श्रीगुरु श्रीयुतपदकमलं श्रीगुरु वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं कृष्णचैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च. हे कृष्ण करुणा सिन्धो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कान्त राधा कान्त नमस्तुते. तप्त काञ्चन गौरांगी राधे वृन्दावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये. वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते जयपताका स्वामिनिति नामिने. नमो आचार्यपादाय निताय कृपाप्रदायने गौरकथाधाम दयानगर ग्राम तारिणे. नमो विष्णुपादाय कृष्णपृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिनिति नामिने. नमस्ते सरस्वती देवी गौरवाणी प्रचारिणे निर्विशेषा शून्यवादी पाश्चात्य देश तारिणे. जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्त वृंद. हरे कृष्णा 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 हरे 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 राम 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 हरे हरे. श्री श्री राधा गोविंद भगवान की जय. गौर निताय की जय. श्री भक्ति रसामृत सिंधु की जय. रूप गोस्वामी पाद की जय. अनंत अनंत कोटि वैष्णव वृंद की जय. श्रील प्रभुपाद की जय. गुरु महाराज की जय. हरे कृष्ण सर्वेने. हरे कृष्ण माताजी दंडवत प्रणाम. हरे कृष्ण दंडवत हरे प्रणाम. कृष्ण माताजी स्वभक्ति सादर में आता प्रणाम. वेलकम. हरे कृष्ण सादर प्रणाम. हरे कृष्ण कृष्ण कृपा. माताजी दंडवत प्रभु. हरे कृष्ण कुमुद सप्तर्षि माताजी. हरा प्रिया माताजी. हरे कृष्ण दीन शरण नंद प्रभु. यशोदानंद विलासिनी माताजी. जागृति माताजी. जिज्ञासा माताजी. जिग्नेश प्रभु. जीवेश्वर कृष्णचंद्र प्रभु. कल्पेश प्रभु. कुमुद माताजी. मानसी माताजी. नैना ठक्कर माताजी. नैना नडियात्रा माताजी. तेजल माताजी. उमेश प्रभु અને વિપિન વિલાસ કૃષ્ણ પ્રભુ. હરે કૃષ્ણ. ખૂબ ખૂબ સ્વાગત છે તમારું બધાનું. તો આજે આપણે વાત કરવાના છીએ ભક્તિ રસામૃત સિંધુ અને અધ્યાય 3 થી લઈ અને 6 સુધી. બહુ બધા અધ્યાય છે. 4 અધ્યાય વિશે વાત કરવાની છે. તો આપણે ફટાફટ સ્ટાર્ટ કરીએ. એક જ મિનિટ હું સ્ક્રીન શેર કરું.
હરે કૃષ્ણ. ભક્તિ રસામૃત સિંધુ આપણે જોયું હતું ને, ભક્તિ રસામૃત સિંધુ એવું નામ કેમ છે? તો ભક્તિ નો જે રસ છે એનું અમૃત, નેક્ટર ઓફ ડિવોશન, અને એનો આખો ઓશન, એનો આખો સિંધુ. તો એમાં આપણે પહેલું બીજું ચેપ્ટર જોઈ લીધું અને ભૂમિકા આપણે જોઈ લીધી. તો રાધા ગોવિંદજીને પ્રાર્થના કરીએ કે તમને બધાને દીક્ષા માટે મદદરૂપ થાય આ ક્લાસ છે એ. અને આજનો ક્લાસ છે એ આપણે સ્ટાર્ટ કરીએ. તો આજે અધ્યાય 3 માં આપણે શું જોવાનું છે કે ભક્તિ યોગ સ્વીકારવાની સાધકની પાત્રતા. એનામાં આપણે કોઈક કોલેજમાં એડમિશન લેવું હોય તો કઈક ક્વોલિફિકેશન હોવું જોઈએ ને, કે ધારો કે મેડિકલ કોલેજમાં એડમિશન લેવું છે તો આપણે શું કરેલું હોવું જોઈએ? તો કે 12th સાયન્સ વિથ બાયોલોજી, બરાબર. પછી એન્જિનિયરિંગ હોય તો 12th સાયન્સ પ્લસ મેથ્સ, બરાબર. તો એ એક યોગ્યતા છે, એ એક લાયકાત છે. તો એવી રીતના ભક્તિમાં આપણે જવું હોય, ભક્તિ યોગ આપણે સ્વીકારવું હોય તો ગમે એ માણસ ન સ્વીકારી શકે. તો એના માટે પણ કઈક લાયકાત છે, કઈક પાત્રતા છે. તો એના વિશે આ અધ્યાયમાં આપણે ચર્ચા કરવાની છે. તો આ અધ્યાયમાં ઓવરઓલ શું જોવાનું છે? એક તો લાયકાત શું છે, બરાબર. પછી જ્ઞાન અને ત્યાગની જરૂર છે ભક્તિ કરવા માટે, તો એ આપણે જોવાનું છે. પછી આગળ વધવા માટે સ્ટાર્ટ તો કરી દીધી, બરાબર, પણ ધીમે ધીમે આગળ વધવા માટે શું યોગ્યતા છે? કનિષ્ઠ અધિકારી કોણ છે? કનિષ્ઠ અધિકારીઓમાં શ્રેષ્ઠ કોણ છે? પછી આપણે જે વૈધિ ભક્તિ કરીએ છીએ એમાં આગળ વધવું હોય તો એમાં અવરોધો કયા કયા આવે, અને સૌથી મહત્વની વસ્તુ શું છે એના વિશે આપણે આ આખા અધ્યાયમાં ઓવરઓલ જોવાના છીએ. તો સૌથી પહેલું શું છે? લાયકાત. લાયકાત શું હોવું જોઈએ? તો માત્ર એટલી જ લાયકાત હોવી જોઈએ કે કૃષ્ણ પ્રત્યે આકર્ષણ અને શ્રવણ અને કીર્તનમાં શ્રદ્ધા, બરાબર. બે જ વસ્તુ. કે સાધારણ રીતે આપણને કૃષ્ણ પ્રત્યે બિલકુલ આકર્ષણ નથી. અત્યારે આપણે શું કરીએ છીએ? વૈધિ ભક્તિ. આપણને શાસ્ત્રોમાં કીધું છે, ગુરુ મહારાજે કીધું છે, એટલે આપણે આ બધું જ કરીએ છીએ. જયારે આપણે જોયું હતું ને કે રાગાનુગા ભક્તિમાં કેવું હોય કે સ્વયં સ્ફુરિત પ્રેમ થાય, તો આપણામાં સ્વયં સ્ફુરિત પ્રેમ નથી, બરાબર. હજી આપણને નવરાત્રીમાં જવું ગમે છે, હજી મૂવીના સોંગ સાંભળવા ગમે છે, હોટલમાં ખાવાનું બીજા લોકો ખાતા હોય તો આપણને મનમાં થોડુંક એમ થઈ જાય કે નહીં, ચલો ને થોડુંક ટેસ્ટ કરી લઈએ, બરાબર. તો હજી સ્વયં સ્ફુરિત પ્રેમ છે, રાગાનુગા ભક્તિ છે, ત્યાં પહોંચ્યા નથી આપણે. તો શું હોવું જોઈએ? એક તો કે આપણે ધીમે ધીમે કૃષ્ણ પ્રત્યે આકર્ષણ થાય એવું આપણે અત્યારે કરીએ છીએ. જ્યારે એ આકર્ષણ થશે ને ત્યારે આપણે ભક્તિ કરવા માટે લાયક બનશું. અત્યારે આપણે લાયક જ નથી. આપણામાં શું યોગ્યતા છે કે આપણે ભગવદ્ ગીતા વાંચીએ, ભાગવતમ વાંચીએ? કાંઈ નહીં. એક વખત એક ભક્ત છે ને પ્રભુપાદને પૂછે છે કે પ્રભુપાદ, કે ભક્તિ માટે શું યોગ્યતા છે એમ? તો પ્રભુપાદ કે તમારામાં તો કોઈ યોગ્યતા નથી, કે જે કઈ યોગ્યતા છે ને જે એ મેં જ તમને આપેલી છે. એટલે પેલા બધાને એમ થાય કે આ પ્રભુપાદ તો થોડુંક આમ કહેવાય ને કે ઇગોઇસ્ટિક છે, કે આવું બધું કહી દે છે એમ. પણ એ સાચી, જયારે ભક્તિમાં આગળ આવ્યા ને ત્યારે ખબર પડી કે નહીં, સાચી વાત છે. આપણે તો કેટલાય જન્મોથી કેટલાય બધા પાપ કર્મો કર્યા છે, તો આપણામાં એવી બિલકુલ લાયકાત નથી કે પ્રભુ આપણને સ્વીકારે, ભગવાન શ્રી કૃષ્ણ આપણો સ્વીકાર કરે, બરાબર. તો આપણે ભગવાન પ્રત્યે આકર્ષણ થાય એવું આપણે કરવાનું છે. અને એમ કરતા કરતા આપણે શ્રવણ અને કીર્તનમાં શ્રદ્ધા થાય. અને આ શ્રદ્ધા ક્યારે થાય? કે એક તો ભગવાનની કૃપાથી અને બીજું ભક્તોની કૃપાથી, બરાબર. તો એ છે આપણે એસોસિએશન ખૂબ જ મહત્વ છે અત્યારે. એટલે જ આપણે તમે મારું ને હું તમારું એસોસિએશન લઈ રહ્યા છીએ. પછી શું? જ્ઞાન અને ત્યાગની જરૂર છે. તો આપણને એમ થાય ને કે કેટલાય લોકો કેવા હોય, છોડો ઘર બાર ચલો હરિદ્વાર, કે ત્યાં તો એક પગે ઉભા રહીને તપ કરે, ને ઘર બાર છોડી દીધું, હિમાલયમાં જઈને તપ કરે. કેટલાય લોકો ખાય નહીં, કેટલા આમ જમીનની નીચે, કેટલાય નદીમાં, એવી રીતના એટલું બધું આમ કપરો એકદમ શરીરને કષ્ટ પહોંચે ને એવો ત્યાગ કરતા હોય. તો શું એ બધું જરૂરી છે? શું જ્ઞાન જરૂરી છે? તો આપણને એમ થાય
કે જ્ઞાન હોવું જરૂરી છે, પણ અહીંયા કયા જ્ઞાનની વાત થાય છે? અહીંયા પ્રભુપાદ શું કે છે? નહીં, એકેયની જરૂર નથી જ્ઞાન અને ત્યાગની. રૂપ ગોસ્વામી કે છે કે અહીંયા જ્ઞાનની જે વાત રૂપ ગોસ્વામીએ કરેલી છે એ કયું જ્ઞાન છે? શુષ્ક જ્ઞાન જે હોય ને એ જ્ઞાનની વાત નથી. અહીંયા શ્રીમદ ભાગવતમ અને ભગવદ્ ગીતાના જ્ઞાનની વાત છે. ભગવાન કે છે ને, વેદેશ સર્વેર અહમ એવ વેદ્યો, કે વેદો તમે જાણી લો. કેટલું બધું બરાબર. કેટલાય એવા હોય કે વેદો પટપટ શ્લોક આવડતા હોય, વેદોની રૂચા બોલતા હોય, ભગવદ્ ગીતા ભાગવતમના શ્લોક ફટાફટ એકદમ બોલતા હોય. આપણે એમ કહીએ કે તમે ભગવાનને ભોગ લગાડો છો? તો કે નહીં, એવું અમારામાં ન આવે. તો એવા જ્ઞાનની વાત અહીંયા નથી થતી. અહીંયા કેવા જ્ઞાનની? જે શુષ્ક જ્ઞાન છે, તત્વ વેતાઓનું જ્ઞાન છે, એ બધાની વાત થાય છે કે એવા બધા જ્ઞાનની જરૂર નથી. હા, જ્ઞાનની જરૂર છે. કયા જ્ઞાનની જરૂર છે? ભગવદ્ ગીતા અને ભાગવતમના જ્ઞાનની જરૂર છે. અને એ પણ માત્ર પુસ્તકીય જ્ઞાન નહીં. આપણે વાંચી લીધું, આપણને બધી જ ખબર છે, પણ એ જ્ઞાનને આપણે ડે ટુ ડે લાઈફમાં એપ્લાય કરવાનું છે, ત્યારે એ જ્ઞાનની જરૂર છે. પણ જે શુષ્ક જ્ઞાન છે એવા જ્ઞાનની બિલકુલ જરૂર નથી. પછી ત્યાગની જરૂર છે. તો કે હા, ત્યાગની પણ જરૂર નથી. કાંઈ તમારે ઘર બાર છોડીને જવાની બિલકુલ જરૂર નથી. તમે ઘરે રહો, ગૃહસ્થ. હરે કૃષ્ણ જાગૃતિ માતાજી, એની ક્વેશ્ચન. હરે કૃષ્ણ. હા માતે, સૂક્ષ્મ જ્ઞાન એટલે મને પાછું કયો ને. શુષ્ક જ્ઞાન એટલે જે તત્વ વેતાઓ હોય ને, બરાબર, કેટલું બધું એ વાંચી લે, આખા વેદો વાંચી લે, ઉપનિષદો વાંચી લે, પુરાણ વાંચી લે, છતાં પણ આપણે એને પૂછીએ કે ભગવાન કોણ છે? તો કે ભગવાન તો નિરાકાર છે, ભગવાન તો નિર્ગુણ છે. તો એ જ્ઞાન છે એ શુષ્ક જ્ઞાન છે, જેમાં એક રસ નથી. અને આપણી ભક્તિ તો કેવી છે? 12 રસોથી ભરપૂર છે. આપણે જોયું હતું ને કાલે જ તે, કે 5 મુખ્ય રસ છે અને 7 ગુણ રસ છે. એકદમ આપણને હાયર ટેસ્ટ મળે છે ભક્તિમાં. તો એ લોકોને એવું છે જ ને, એમ કે નિરાકાર છે, ભગવાનનો આકાર જ નથી. તો આકાર હોય તો આપણે એને ભોગ લગાવીએ, તો આપણે એને સરસ મજાનો શ્રૃંગાર કરીએ, તો આપણે એના ગુણગાન ગાઈએ. નિરાકારનું શું કરીએ? એટલે એ જ્ઞાન છે એ શુષ્ક જ્ઞાન છે. બરાબર માતાજી? હરે કૃષ્ણ. હા ક્લિયર? માતાજી. ઓકે, હરિભાઈ. તો ત્યાગની પણ જરૂર નથી. કે આપણે એવું નથી ક્યાંય પણ કે ચલો ઘર બાર છોડી દો, પત્ની છોડી દો, બાળકો છોડી દો, માતા પિતા છોડી દો, આપણે જે કઈ કર્મ કરી છે એ છોડી દો. નહીં, એવું કાંઈ છોડવાની જરૂર નથી. તમે બધું જ રાખો, બધું જ સાથે લઈને એક ગૃહસ્થ, આદર્શ ગૃહસ્થ બની અને ભગવાનની સેવા કરી શકો છો. જો ભક્તિ વિનોદ ઠાકોર છે એ આપણી આચાર્ય પરંપરામાં ગુરુ હતા, બરાબર. તો એ છે એ એમના પત્ની, બાળકો, એમના જ એક પુત્ર ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજ, અને લાયન સિંહ ગુરુ તરીકે ઓળખાય છે, બરાબર. તો એવું બિલકુલ નથી કે આપણે બાળકો હોય તો ભક્તિ નો થાય, પત્ની હોય તો ભક્તિ નો થાય. એ લોકો પણ તમને હેલ્પફુલ થાય એવું તમે કરો, બરાબર. તો એ કાંઈ પણ છોડવાની બિલકુલ જરૂર નથી. પછી આગળ વધવા માટે લાયકાતના દરજ્જા. તો આગળ વધવા માટે શું જરૂરી છે? તો વૈધિ સાધના ભક્તિ છે એમાં સેવા, શાસ્ત્ર અને ગુરુની પ્રેરણા, આ 3 વસ્તુ છે એ ખૂબ જ જરૂરી છે. એક તો આપણામાં સેવા ભાવ હોવો જોઈએ. આપણે વારંવાર વાત કરતા હોય ને કે જેમ આપણે વૈષ્ણવોની સેવા કરીએ ને એમ આપણે કૃષ્ણ પ્રત્યે પ્રેમ વધતો જાય, એમ આપણું જપમાં રુચિ ઉત્પન્ન થતી જાય, એમ આપણે ભક્તિમાં નિષ્ઠા ઉત્પન્ન થતી જાય, એમ આપણી ભૌતિક વસ્તુઓમાંથી આસક્તિ ધીમે ધીમે દૂર થઈ જાય. અને બીજું છે શાસ્ત્ર. તો શાસ્ત્રમાં જે નિયમો આપેલા છે એ બધું પાડી અને ધીમે ધીમે આપણે દ્રઢ રીતે ભક્તિ જે છે એનું નિયમોનું પાલન કરી શકીએ. અને ગુરુની પ્રેરણા, ગુરુ વગર આપણને ભગવાન ન મળે. આપણે એમ કહીએ ને કે આ તો શું કહેવાય, ઓલા વચ્ચેના માણસો છે, અમુક મૂવીમાં એવી રીતના કહેતા હોય ને કે આ તો રોંગ નંબર છે, એમ કે મારે બિલકુલ કોઈની જરૂર નથી, અમે તો ડાયરેક્ટ ભગવાન પાસે પહોંચી શકશું. પણ એવું નથી. ગુરુ છે એ શું છે? તો કે ભગવાનના પ્રતિનિધિ છે. એક વખત જયારે પહેલી વખત દીક્ષા થવાની હતી ને, પ્રભુપાદ છે એ પહેલી વખત ત્યાં ફોરેનમાં દીક્ષા આપવાના હતા. તો એ લોકોને કાંઈ ખબર નહીં કે શું કરવાનું, એમ કે આજ સુધી તો અમે સ્વામીજી સ્વામીજી કરતા હતા. એ કે કાલથી તો પ્રભુપાદ તમારો આખો રોલ જ ચેન્જ થઈ જશે, તમે અમારા ગુરુ થઈ જાશો, તો અમે તમારી સાથે કઈ રીતના ડીલ કરી?
તો પ્રભુપાદ કે ભગવાન સાથે કરો ને એવી રીતના. એટલે પેલા તો અવાક થઈ ગયા એકદમ. એ પેલા તો પ્રભુપાદ એવું કહેતા હતા કે જે પોતાને ગોડ માને એ ડોગ હોય, બરાબર, GOD ને DOG. તો અત્યારે પ્રભુપાદ એમ કેમ કે છે કે તમારે ભગવાનની જેમ ડીલ કરવાની? એટલે પ્રભુપાદ તો એટલું કહીને પછી ઉપર જતા રહ્યા. એમ ઉપર રહેતા હતા, નીચે આ કીર્તન ને બધું ચાલતું હતું. તો પછી આ બધા લોકો છે ને એ ઉપર ગયા, એમના શિષ્ય જેની દીક્ષા બીજે દિવસે સવારે થવાની હતી. અને એ પૂછે છે પ્રભુપાદ આવું કેમ કે તમારું ને તમારું આવા બે કેમ સ્ટેટમેન્ટ છે? એટલે પછી પ્રભુપાદ કે છે કે અત્યાર સુધી હું તમારો ગુરુ નહોતો, પણ જ્યારે હું ગુરુ બની જાઉં ને ત્યારે એ છે એ ભગવાનના પ્રતિનિધિ કહેવાય. કે ભગવાનના પ્રતિનિધિ હોય, આપણે કેમ કે PM હોય તો PM ના જે પ્રતિનિધિ હોય, આપણે કેવું હોય કે બીજા કન્ટ્રીમાં જઈએ તો હોય ને કે ગુજરાત આખી ઇન્ડિયાની એક ઓફિસ હોય, એમ્બેસી હોય, બરાબર. તો એ એમ્બેસીમાં જે માણસ હોય ને એને આપણે લાઈક ઇન્ડિયાના પ્રેસિડન્ટ કે ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટર એ રીતના ટ્રીટ કરવામાં આવે. તો એ રીતના કે અહીંયા એની એમ્બેસી છે ગોલોક વૃંદાવન ધામમાં, જે ગુરુ મહારાજ છે એ, અને એ છે ભગવાનના પ્રતિનિધિ. એટલે આપણે ભગવાનને જેમ ટ્રીટ કરીએ એવી રીતના જ ગુરુને ટ્રીટ કરવા જોઈએ. તો ભગવાન પણ કહે છે ને ભગવદ્ ગીતામાં, તદ્વિધિ પ્રણિપાતેન પરિપ્રશ્નેન સેવ્યા. પેલા તમે સૌથી પહેલા શું કરો? ગુરુના શરણે તો જવું જ જોઈએ. તો જ એ છે એ જે એમને આત્મજ્ઞાન થયું છે એ તમને આપશે, અને એના લીધે તમે ભક્તિમાં ઉન્નત થઈ શકશો. તો જ્ઞાનની છે એ પાત્રતા છે કે શાસ્ત્ર, સેવા અને ગુરુ, તો એ ત્રણ છે એ ખૂબ જ જરૂરી છે. હવે એ છે એના ત્રણ ટાઈપ છે. જે કોઈ પણ ભગવાનના શરણે જાય એ તો સૌથી પહેલા છે એ ઉત્તમ અધિકારી છે ને, આપણે શ્રદ્ધાવાન જન હૈ ભક્તિ અધિકારી, ઉત્તમ મધ્ય કનિષ્ઠ શ્રદ્ધા અનુસારી. કે જે કોઈ શ્રદ્ધાવાન માણસ છે એ જે ભગવાનને ભજે છે તો એ છે એ ભક્તિનો અધિકારી છે. કોઈ પણ વસ્તુ જરૂરી નથી, કોઈ પણ લાયકાત, માત્ર શ્રદ્ધા હોવી જોઈએ, બરાબર. અને એની શ્રદ્ધા અનુસાર ત્રણ ટાઈપ છે. એક તો ઉત્તમ અધિકારી, બીજો મધ્યમ અધિકારી અને ત્રીજો કનિષ્ઠ અધિકારી. તો ઉત્તમ અધિકારી કેવા હોવા જોઈએ? તો કે સૌથી પહેલા તો શાસ્ત્રમાં નિપુણ હોવા જોઈએ. બધું જ એને આવડતું હોય, ગમે ત્યાંથી પૂછે ને કે ગમે એથી શાસ્ત્રકાર કરવાનું કે ને તો એ છે એ તરત એની સાથે શાસ્ત્રાર્થ કરી શકે, અને સામેવાળાને પોતાનો જે સિદ્ધાંત છે, પોતાની જે ફિલોસોફી છે એ સ્વીકારવા માટે મજબૂર કરી શકે, અથવા એની આપણે કહેવાય ને ગળે ઘૂંટડો ઉતરી ગયો, માની લીધી વાત એની. તો એ એટલા કેપેબલ હોય કે સામેવાળાને પોતાની વાત મનાઈ દે. પછી બીજું શું છે? દ્રઢ નિશ્ચયી હોવા જોઈએ. કે એ છે એ ભગવાનને મેળવવા છે એવો દ્રઢ નિશ્ચય. કેટલાયને એવું હોય કે આ જન્મના ન મળે તો કાંઈ નહીં, ચલો નેક્સ્ટ બર્થમાં આપણે અત્યારે પ્રયત્ન ખાલી કરીએ. નહીં, પ્રયત્ન નહીં, મળશે જ. મારે દ્રઢ નિશ્ચય છે, કેમ ન મળે? હું એટલું કરીશ કે મળશે જ. તો એવો દ્રઢ નિશ્ચય હોવો જોઈએ. પછી શ્રદ્ધા કેવી હોય? એની પ્રૌઢ શ્રદ્ધા હોય, એકદમ આમ કહેવાય ને કે પ્રૌઢ એટલે કેમ આમ ઘડાઈને બધા અનુભવ બધું આમ કહેવાય, એકદમ એવી પ્રૌઢ શ્રદ્ધા હોય કે કોઈ ગમે એમ કરે ને તો એ શ્રદ્ધા તૂટે નહીં. ઓલા આપણે શરૂઆતમાં ભક્તિમાં આવેલા હોય અને થોડીક વખત એમ થાય આ કરી છે સાચું છે, ખોટું છે, કરવું જોઈએ, ન કરવું જોઈએ, મનમાં આમ ગડમથલ ચાલતી હોય. પણ નહીં, ઉત્તમ અધિકારીમાં કેવું હોય? શ્રદ્ધા એકદમ પ્રૌઢ હોય. અને બીજું શું છે? પૂર્વ મેં અચ્છા શિષ્ય, પહેલા એ સારો શિષ્ય હોય. જો એક સારો શિષ્ય હોય ને એ જ ઉત્તમ અધિકારી બની શકે, અને એ જ સારા ગુરુ બની શકે. આપણા ગુરુ મહારાજ છે હિઝ હોલીનેસ જય પતાકા મહારાજ, તો પ્રભુપાદે જે કીધું ને કે આટલું તમારે કરવાનું છે, તો એનું અક્ષરશઃ પાલન કર્યું. અને ઇવન હજી પણ કરે છે. આટલી એમની હેલ્થ ખરાબ છે, એટલી એજ થઈ ગઈ છે, છતાં પણ નહીં, મારા ગુરુની આજ્ઞા છે ને એટલા માટે મારે કરવું જ જોઈએ. એટલે એ છે ઉત્તમ અધિકારી બની શકે. પછી સિદ્ધાંતો છે કભી પથભ્રષ્ટ નહીં. તો જે પણ સિદ્ધાંત છે એને અડગ રીતે એકદમ એનું પાલન કરવા માટે હંમેશા તત્પર હોય, તૈયાર હોય. સિદ્ધાંતથી ક્યારે એ છે એ ભટકે નહીં, કે નહીં મારે આમ કરવાનું છે એટલે કરવાનું જ છે. ગુરુ મહારાજે કીધું છે 16 માળા કરવાની એટલે કરવાની. પછી એવું નહીં કે નહીં હવે આજે તો આમ છે, નથી કરવી, આમ તેમ, એવું નહીં.
સિદ્ધાંતો છે એનાથી હંમેશા એક સટીક એક દઢ રીતે એકદમ જોડાયેલા હોય. અને બીજો એનો મતલબ એવો પણ આપણે કરી શકાય કે જે કઈ સિદ્ધાંત છે ને એનું ઇન્ટરપ્રિટેશન એ પ્રોપર રીતે કરે છે, એ જ રીતના કે જે રીતે પ્રભુપાદે કર્યું છે. એમાં ઇન્ટરપ્રિટેશનમાં બિલકુલ પોતાના મતલબ એડ નથી કરતા. કેમ પ્રભુપાદે આપણને કેવી ભગવદ્ ગીતા આપી, એઝ ઇટ ઇઝ, બરાબર, જે ભગવાને કીધું એ જ આપ્યું. તો એવી રીતના ઉત્તમ અધિકારી એ જ હોય કે જે ગુરુ છે, જે આચાર્ય પૂર્વવર્તીઓ છે, એ આચાર્યોએ જે સિદ્ધાંતો આપેલા છે, જે રીતે એનું ઇન્ટરપ્રિટેશન કર્યું છે, એ જ રીતના એ ઇન્ટરપ્રિટેશન કરે. તો આવા છે એ ઉત્તમ અધિકારી. પછી એના પછી મધ્યમ અધિકારી. તો મધ્યમ અધિકારી કેવા હોય? શાસ્ત્રમાં અતિ નિપુણ ન હોય. જો શાસ્ત્રમાં એટલું બધું એને જ્ઞાન ન હોય, પણ શાસ્ત્રનો જે નિચોડ છે ને, વેદેશ્ચ સર્વેર અહમેવ વેદ્યો, વેદો વાંચી લો, ઉપનિષદો બધું, પણ જાણવા યોગ્ય શું છે? માત્ર કૃષ્ણ. તો એને સાર ખબર છે. શાસ્ત્રના રેફરન્સ ખબર નથી, શ્લોક નથી ખબર, પણ સાર શું છે શાસ્ત્રનો, તો એ એમને ખબર છે. બરાબર. પછી એની શ્રદ્ધા કેવી છે? તો કે એમાં કૃષ્ણ ઉપર પૂર્ણ શ્રદ્ધા છે. શ્રદ્ધાને કોઈ ડગાવી ન શકે. મધ્યમ અધિકારી ભલે હોય છતાં પણ એની શ્રદ્ધા એકદમ દ્રઢ છે, અને એ શ્રદ્ધા છે એ કોઈ ડગાવી શકશે નહીં. અને વાદ વિવાદમાં દક્ષ નથી. જો કોક સાથે વાદ વિવાદ કરે ને, ક્યારેક વાદ વિવાદ કરે તો પણ હા ભાઈ સાચું, તું સાચો, એમ કરી અને એ મૂવ ઓન કરી દે. એટલા વાદ વિવાદમાં નિપુણ ન હોય કે આમાં અહીંયા આપ્યું છે ને વિથ રેફરન્સ પેલાને ડિફીટ કરી શકે, એવું હોય નહીં. પણ એક સારી વસ્તુ શું છે કે એને શાસ્ત્રનો સાર ખબર છે, અને કૃષ્ણ ઉપર શ્રદ્ધા છે એ પૂર્ણ છે. હવે કનિષ્ઠ અધિકારીમાં શું હોય? તો કનિષ્ઠ અધિકારીને શાસ્ત્રનું જ્ઞાન નથી હોતું, ઓછું હોય છે, સાવ ઓછું. હવે એની શ્રદ્ધા કેવી હોય? એકદમ ડેલિકેટ, એકદમ કોમળ, દ્રઢ શ્રદ્ધા ન હોય. કોક એમ કે ને જ્ઞાન આવે આમાં, તો આ બીજા તમે તો આ ભગવદ્ ગીતા આ વાંચો છો ને, પણ બીજી ભગવદ્ ગીતા છે ને એમાં તો આમ લખેલું. તો કે એવું છે, લાવ તો બતાડો, તો એમ કરીને જોવે તો કે હા હો, એવું હોઈ શકે. તરત શ્રદ્ધા એની ડગી જાય. બરાબર. શ્રદ્ધા દ્રઢ ન હોય. પછી ત્રણેય છે, જે ઉત્તમ અધિકારી, મધ્યમ અધિકારી અને કનિષ્ઠ અધિકારી. તો એ ત્રણેય માંથી જે નિમ્ન યોગ્ય છે ને એ કનિષ્ઠ અધિકારી. ટૂંકમાં કનિષ્ઠ અધિકારીમાં કેવું હોય કે હું ભલો ને મારું ભગવાન ભલો, બસ. હજી એને શરૂઆત કરી છે ભક્તિમાં, એટલે ભગવાન સાથે જ લેવા દેવા. આપણે કેવું હોય, વૈષ્ણવ કોઈ કઈક હેરાન થતા હોય, કોઈક ને કઈક હોય, આપણે તરત ફોન કરીએ, કેમ છે, આમ તેમ ખબર પૂછીએ, કેટલું કરીએ. વૈષ્ણવનો ભાવ હોય, આપણે સંગ મળે, સેવાનો ભાવ હોય. બરાબર. તો એવું બિલકુલ કનિષ્ઠ અધિકારીમાં ન હોય. જેને હમણાં જ લેવલ 1 સ્ટાર્ટ કર્યું છે, એને બિલકુલ કઈ શાસ્ત્ર વાંચ્યા નથી, એને શ્રદ્ધા પણ નથી, એ તો ખાલી ભગવદ્ ગીતા જાણવા માટે લેવલ 1 માં આવે છે. તો એને શું કહેવાશે? કનિષ્ઠ અધિકારી. તો હવે કનિષ્ઠ અધિકારીની જાતો છે ને, 4 પ્રકારની જાતનું વર્ણન છે એ આપણે કરેલું છે. કઈ 4 પ્રકારની જાતનું વર્ણન ભગવદ્ ગીતામાં કરેલું છે? બોલો ચલો. ભગવાનના શરણે આવતા 4 વ્યક્તિઓ કયા લોકો 4 પ્રકાર છે એ ભગવાનના શરણે આવે છે? કોણ કહેશે? ઘુમટ જ્ઞાની, સપ્તર્ષિ માતાજી બોલો. આર્તો, જિજ્ઞાસુર, અર્થાર્થી, જ્ઞાની. સરસ. ચલો, બીજા કોઈને કેવું છે? કઈ શ્લોક કોઈને આવડે છે? શ્લોક આવડે છે કુમુદ માતાજી? યસ. આર્તો, બોલો. જિજ્ઞાસુર, અર્થાર્થી. આ છેલ્લી લાઈન જ છે, હું જોઈને બતાવું, ધ્યાનમાં નથી. ચતુર્વિધા ભજન્તે હા, મામ. યસ. ચતુર્વિધા ભજન્તે મામ જના સુકૃતિનો અર્જુન આર્તો જિજ્ઞાસુર અર્થાર્થી જ્ઞાની ચ ભરતર્ષભ. યસ. હરિબોલ, હરિબોલ. ખૂબ સરસ માતાજી, હરિબોલ. તો 4 પ્રકારના લોકો છે એ ભગવાનને શરણે જાય છે. બરાબર. કયા? સૌથી પહેલા તો આર્ત, દુખી. પછી અર્થાર્થી, જેને પૈસાની જરૂર છે એ. જિજ્ઞાસુ અને જ્ઞાની. તો પૈસાની, આપણે દુખી છે એમાં કોણ લઈએ છીએ? ગજેન્દ્ર અને દ્રૌપદીજી. પછી પૈસાની જરૂર રોકડા, તો કોણ? ધ્રુવ મહારાજ. પછી જિજ્ઞાસુઓમાં નૈમિષારણ્ય ખાતે ઋષિઓ, અને જ્ઞાનીઓમાં 4 કુમાર. તો આ ચારેય છે ને એ શ્રેષ્ઠ નો કહેવાય, આ કનિષ્ઠ અધિકારી કહેવાય. આપણને એમ થાય હવે ગજેન્દ્ર, ધ્રુવ મહારાજ, નૈમિષારણ્યના ઋષિઓ, 4 કુમાર, એ બધા કનિષ્ઠ કહેવાય? હા, કનિષ્ઠ કહેવાય. કેમ કનિષ્ઠ કહેવાય? તો કે ભગવાનને શરણે ગયા હતા. પણ શું કામ ભગવાનને શરણે ગયા હતા? ભક્તિ મેળવવા માટે નહીં,
બરાબર. ભગવાન પાસે કઈક ભૌતિક ઈચ્છાઓ માટે ગજેન્દ્રજી કેમ ગયા હતા ભગવાનને શરણે? કેમ કે પેલા મગરના મોઢામાં પગ અટકાઈ ગયો હતો, વર્ષોથી યુદ્ધ ચાલતું હતું, કોઈ નીકાળવા આવતું નહોતું. બરાબર ને? ખબર છે ને ગજેન્દ્ર મોક્ષની કથા? હરિ બોલ, હરે કૃષ્ણ. હા હરિ બોલ. માતાજી, હરે કૃષ્ણ. પછી ધ્રુવ મહારાજ છે એ કેમ ગયા હતા? કેવડું રાજ્ય જોતું તું એમને? બોલો ચલો, કેવડું? પોતાના બ્રહ્માજી સામ્રાજ્ય કરતા પણ વધારે. બ્રહ્માજી કરતા પણ બ્રહ્માજી મોટું. જેટલું. એમના દાદા જેવડું રાજ્ય જોતું હતું એમને. બરાબર. એટલે પૈસાની લાલસા હતી ને, અર્થાર્થી. પછી નેમિષારણ્ય ખાતે ઋષિઓ ગયા હતા. ઈ શું કરવા ગયા હતા? જિજ્ઞાસા વર્ત. અમને આ કયો, અમને આ કયો. સૌથી પહેલા ભાગવતમ ની શરૂઆત ક્યાંથી થાય છે? 6 પ્રશ્નોથી. બરાબર. તો એ છે એમ કે તમે આ પ્રશ્નોના જવાબ આપો અમને, એટલા માટે ગયા હતા. અને 4 કુમારો કેમ ગયા હતા? કે અમારે જાણવું છે, અમારે જ્ઞાન મેળવવું છે વધારેમાં વધારે, એટલા માટે ગયા હતા. તો એમની ભાવના એવી નહોતી કે મને ભગવાનની ભક્તિ મળે એમ. તો એટલા માટે છે એ ઉત્તમ અધિકારી નથી કે શ્રેષ્ઠ ભક્તો નથી, કનિષ્ઠ અધિકારી છે. પણ આ ચારેય છે એમાંથી સર્વશ્રેષ્ઠ કોણ છે? જ્ઞાની. કેમ સર્વશ્રેષ્ઠ છે? કેમ કે ધીમે ધીમે એ ભગવાનનું જ્ઞાન મેળવશે ને તો ભગવાન પ્રત્યે એને પ્રેમ થશે. અને ભગવાનનું જ્ઞાન મેળવશે તો એ છે એ ભગવાન સાથે જોડાયેલી ગમે એ વસ્તુ કેવી હોય? દિવ્ય હોય ને. તો એ છે આ ભૌતિક નથી, બરાબર, દિવ્ય છે. એટલા માટે એ લોકો છે એ આ ચારેયમાંથી જ્ઞાની શ્રેષ્ઠ છે. પણ જો આમ આપણે જોઈએ ને તો આ શુદ્ધ ભક્ત નો કહેવાય, કનિષ્ઠ કહેવાય, ઉત્તમ નો કહેવાય, મધ્યમ પણ નો કહેવાય. પણ અમંગ્સ 4, આ 4 ની વચ્ચે છે એ જ્ઞાની છે એ સૌથી શ્રેષ્ઠ છે. પછી વૈધિ ભક્તિમાં ની પ્રગતિમાં અવરોધ. તો હવે વૈધિ ભક્તિની પ્રવૃત્તિ છે એમાં અવરોધ શું છે? તો કે એક તો મુક્તિ અને એક તો ભુક્તિ. ભુક્તિ અને મુક્તિની જે કામના છે ને, ઈચ્છા, એ વૈધિ ભક્તિમાં અવરોધ રૂપ છે. પણ ભગવાનના શુદ્ધ ભક્તો છે એ છે એ ભુક્તિ અને મુક્તિ બંનેને નકારી દે છે કે નહીં, અમારે આ કાંઈ જોતું નથી. તો હવે એના અમુક ઉદાહરણ છે ને એ આપેલા છે. તો આપણે જોઈએ શું છે? મારા ભક્તો બધી મુક્તિનો ઇનકાર કરે છે અને માત્ર સેવા જ ઈચ્છે છે. ભગવાન કપિલ છે એ દેવહૂતિ માતાને ઉપદેશ આપે છે. શું કે છે? કે એક પણ પ્રકારની મુક્તિ જોતી નથી. પછી બીજું શું છે? નિરાકારવાદીઓ તમારા ચરણ કમળ સુધી પહોંચી શકતા નથી. પછી રૂપ ગોસ્વામી ભૂત અને ડાકણો સાથે સરખાવે છે. જેને ભુક્તિ અને મુક્તિની કામના છે ને એને રૂપ ગોસ્વામી છે એ ભૂત અને ડાકણ સાથે સરખાવે છે. પછી બિલ્વ મંગલ ઠાકુર છે એ શું કે છે? કે હું મુક્તિ દેવી છે ને એ તો દેવી મૂર્તિમંત સ્વરૂપે મારા જોખટ ઉભા છે, પણ હું એને ઠોકર મારું છું કે મારે નથી જોતું. અને આગળ શું કે છે? ઉદ્ધવજી ની છે કે મારે માત્ર અચળ શ્રદ્ધા અને ભક્તિ જોઈ છે. પછી ભગવાન ચૈતન્ય મહાપ્રભુ કે છે કે મને સંપત્તિ અનુયાયીઓ જોતા નથી, ન ધનમ ન જનમ ન સુંદરી, મારે કાંઈ નથી જોતું. મુક્તિ પણ નથી જોતી. બમ જન્મની મને હજી જન્મ આપો, હજી જન્મ આપો. બરાબર. તો ભુક્તિ નથી જોતી, મુક્તિ પણ નથી જોતી. ભગવાન કપિલ શું કે છે? મારા ભક્તો મારા સૌંદર્ય સ્વરૂપથી આકર્ષાય છે, હું તેમને વિશેષ નિવાસમાં સ્થાન આપું છું. હું મારું જે ધામ છે ને ત્યાં એમને, જે મારા સૌંદર્ય અને સ્વરૂપથી આકર્ષાય છે, જે એમની શક્તિથી નથી આકર્ષાતા. ભગવાન તો સર્વશક્તિમાન છે ને ભગવાન બધી વસ્તુ અમને આપશે એવી બિલકુલ એમને આશા હોતી નથી. તો સૌથી મહત્વપૂર્ણ જરૂરિયાત શું છે? તો આખો અધ્યાય છે ને એનો સાર છે કે વૈધિ સાધના ભક્તિ શરૂ કરવા માટે શું જોઈએ? તો કે ભક્તોની દયા. જો ભક્તોની દયા હોય ને તો આપણે વૈધિ સાધના ભક્તિ શરૂ કરી શકીએ. તમારી કે મારી સાધના ભક્તિ શરૂ થઈ છે તો એમાં શું જરૂરી હોય? એ શું મળ્યું હોય આપણને તો જ થાય? તો ભક્તોની દયા. પછી એકવાર ચાલુ તો કરી દીધી, હવે આગળ વધવા માટે શું જરૂરી છે? તો કે આપણા જ્ઞાન અને શાસ્ત્રમાં વિશ્વાસની પરિપક્વતા. આપણને એવો વિશ્વાસ હોવો જોઈએ કે નહીં, ભગવદ્ ગીતામાં ભગવાને કીધું છે તો એ 100% સાચું જ છે. એમાં શંકા કુશંકા કરવાનો કોઈ મતલબ જ આવે નહીં. એવો વિશ્વાસ જયારે પરિપક્વ, એકદમ પરિપક્વ વિશ્વાસ હોય ને તો એ છે, એના કારણે આપણે વૈધિ સાધના ભક્તિમાં આગળ વધી શકીએ. અને શુદ્ધ ભક્તિ સેવાનો અભ્યાસ. એક વખત ભક્તિ સેવા શરૂ કરી દીધી, આગળ વધી, હવે એ આપણે ચાલુ રાખવાની છે ને, બંધ તો નથી કરી દેવાની.
તો એ ટકાવી રાખવા માટે શું જરૂરી છે? તો ટકાવી રાખવા માટે શારીરિક ખ્યાલથી મુક્તિ અને બધી જ ઈચ્છાઓ છોડી દેવી. ભુક્તિ અને મુક્તિની કામના છે ને, ભુક્તિ એટલે ભોગ ભોગવાની ઇન્દ્રિય તૃપ્તિ, અને મુક્તિ એટલે જે આપણે 5 પ્રકારની મુક્તિ કીધી છે એ. તો એ બધી જ મુક્તિ અને ભુક્તિની ઈચ્છાઓ છે એ આપણે જતી રહે, આપણા એનો ખ્યાલ જ જતો રહે, ત્યારે આપણે ભક્તિમાં ચાલી શકીએ, એમાં ટકી શકીએ. નહીતર થોડોક સમય થાય, વળી ગ્રાફ ઊંચો ચાલે, વળી ધડામ કરતા નીચે ચાલી, વળી ધીમે ધીમે સ્ટાર્ટ કરી, વળી થોડોક ઉપર જાય, વળી નીચે. ટૂંકમાં એક ધારા આપણે ટકી નો રહીએ ભક્તિમાં. તો ટકી રહેવા માટે ભુક્તિ અને મુક્તિની કામના છે એ આપણે છોડી દેવી જોઈએ. તો અહીંયા 3જો અધ્યાય પૂરો થઈ ગયો. હવે આપણે 4થા અધ્યાયમાં આગળ વધીએ. તો ભક્તિ યોગ સર્વ પ્રકારની મુક્તિથી શ્રેષ્ઠ છે. તો કઈ પ્રકારની 5 પ્રકારની મુક્તિની અહીંયા વાત કરવામાં આવી છે? એક તો સાયુજ્ય, સાલોક્ય, સારૂપ્ય, સાષ્ટી અને સામીપ્ય. તો સાયુજ્ય એટલે શું? તો કે ભગવાન સાથે એકતા. યુજ્ય યોગ ઉપરથી આવે છે, યુજ ધાતુ ઉપરથી યોગ આવે ને, યોગ એટલે જોડાવું. તો સાયુજ્ય એટલે ભગવાન સાથે જોડાઈ જવું. પછી સાલોક્ય, તો ભગવાનનું લોક છે એમાં આપણને જવા મળે, એમાં આપણને સ્થાન મળે. પછી સારૂપ્ય, તો ભગવાન જેવું રૂપ મળે. સાષ્ટી, તો ભગવાન જેવું ઐશ્વર્ય મળે. અને સામીપ્ય, તો ભગવાનના સંપર્કમાં, ભગવાનના સમીપમાં રહેવામાં મળે. તો શુદ્ધ ભક્તો કેવા હોય? તો શુદ્ધ ભક્તિ સેવા કરવા લાયક લોકો ભુક્તિ અને મુક્તિને નકારી કાઢે છે. અને વૃંદાવનના ભક્તો વૈકુંઠ નિવાસની પણ મુક્તિની તમામ ઈચ્છાઓને નકારી કાઢે છે. જે વૃંદાવનમાં રહેતા હોય વ્રજવાસીઓ, એ લોકો તો વૈકુંઠમાં પણ, અમારે વૈકુંઠમાં સ્થાન મળે ને તો પણ અમારે એવા નથી જવું, અમારે તો ભગવાનના ગોલોક વૃંદાવન ધામમાં જ જવું છે, એમ એવી જ એમની ઈચ્છા હોય. બાકી એકે પણ કોઈ પણ પ્રકારની મુક્તિ અમારે નથી જોતી. તો હવે ભુક્તિ અને મુક્તિને નકારી કાઢતા ભક્તોના સંદર્ભો. તો એમાં શું છે? કેટલા એક્ઝામ્પલ એમાં આપણને આપેલા છે કે પૃથ્વી મહારાજ શું કહે છે? કૃપા કરી મને લાખો કાન આપો, લાખો જીભ આપો, તો શું થાય? તો હું ક્યારેય મુક્તિની માંગ નહીં કરું. જો લાખો કાન હોય તો આપણે ભગવાનનું અત્યારે ખાલી એક કાનથી શ્રવણ કરીએ છીએ, લાખો કાનથી શ્રવણ કરીએ તો લાખ ગણું વધારે આપણે સાંભળી શકીએ ને. અત્યારે એક જીભથી આપણે ભગવાનનો પ્રચાર કરીએ છીએ, લાખો જીભ હોય તો લાખો અલગ અલગ કથાઓનો આપણે પ્રચાર કરી શકીએ. તો પૃથ્વી મહારાજ છે એ કહે છે કે મને લાખો કાન આપો, લાખો જીભ આપો. તો આપણે 16 માળા કરીએ તો કેટલી બધી માળા થઈ જાય? 16 લાખ માળા થઈ જાય. લાખ કાન હોય, લાખ જીભ હોય તો ફાયદો થાય ને. એમ પણ મુક્તિ મને નથી જોતી, મને તમે હજી લાખો કાન ને લાખો જીભ આપો. પછી સુખદેવ ગોસ્વામી પરીક્ષિત મહારાજને શું કહે છે? ભરત મહારાજની વાત કરે છે. જો ભરત મહારાજ છે એ આખા આપણા શું કહેવાય ચક્રવર્તી સમ્રાટ આખા પૃથ્વીના. હવે એવું પણ નહીં કે એમની ઉંમર થઈ ગઈ છે, હવે એ ભોગો ભોગવી નથી શકતા. સરસ મજાની એમની પત્નીઓ, રાણીઓ, પેલા તો કેટલી એમ રાણીઓ હોય, એમના બાળકો, એટલું ઐશ્વર્ય, ધન સંપત્તિ, ચક્રવર્તી સમ્રાટ પણ બધું જ છોડી દે છે કે મારે કાંઈ નથી જોતું, ભુક્તિ એ નહીં ને મુક્તિ એ નહીં, મારે માત્ર ને માત્ર ભગવાનના શરણમાં જઈ અને ભગવાનની સેવા કરવી છે. ભૂલાશ્રમમાં જતા રહે છે જંગલની વચ્ચે, અને ત્યાં ભગવાનનું સતત આરાધના કરે છે. પછી એ બીજી વસ્તુ છે કે એમનું હરણમાં એમાં વિરક્તિ થઈ જાય છે ને એ બધી આપણને કથા ખબર છે. પણ જે છોડવું એ પણ ખૂબ જ મહત્વનું છે ને. આપણા કીધું તો એક કહેવાય ને 10-15 વીઘા જમીન હોય ને તો એ પણ નથી છૂટતી. આપણા કીધે તો એક 100 વારનો પ્લોટ હોય તો એ નથી છૂટતો, અને આ તો આખા આવડું મોટું સામ્રાજ્ય છોડીને જતા રહે છે. પછી વૃત્તાસુર શું કે છે? મને સ્વર્ગ અથવા અન્ય બઢતીઓ મળી શકે, પરંતુ મને ફક્ત તમારો સંગ અને સેવા જ જોઈ છે. વૃત્તાસુરનો જ્યારે વધ થાય ને ત્યારે ભગવાન પૂછે છે શું જોઈ છે? તો કે નહીં, મને કાંઈ નથી જોતું, મને ખાલી તમારો સંગ અને સેવા જ જોઈ છે. તો એવા મહાન ભક્તો આગળ કોણ છે? તો ઇન્દ્ર તેની માતા અદિતિને કહે છે કે ભૌતિક ઈચ્છાઓને નકારી કાઢનાર અને પ્રભુની સેવા કરનાર ભક્તો જ તેમના વાસ્તવિક સ્વાર્થને જાણે છે. ભૌતિક ઈચ્છા ન હોવી જોઈએ, ભક્ત તો જ કહેવાય, ભૌતિક ઈચ્છા નહીં બિલકુલ. અને માત્ર કૃષ્ણની પ્રસન્નતા માટે કૃષ્ણની સેવા કરવાની. પ્રહલાદ મહારાજ શું કહે છે? ફક્ત જાપ કરો તો પછી કોઈ આધ્યાત્મિક મુક્તિની જરૂર નથી. માત્ર જપ કરશો, ભગવાનનું સ્મરણ કરશો તો તમારે બીજી કાંઈ જરૂર નહીં પડે.
અને પ્રહલાદ મહારાજ આગળ કહે છે, હે પ્રભુ, અમારું કર્તવ્ય છે કે સદાય તમારી સેવા કરવી. તમે દરેક વસ્તુનો આનંદ લેનાર છો. હંમેશા આપણે ભગવાનની સેવા કરવી. પછી ગજેન્દ્રજી શું કહે છે, હું કૃપા માંગુ છું, પણ હું જાણું છું કે ભક્તો તમારી સ્તુતિ સિવાય કઈ પૂછતા નથી. એ ગજેન્દ્રજી કહે છે કે મને ભગવાન, તમે આ મારો પગ ફસાઈ ગયો છે એ કાઢી દો. એમ ભગવાનની કૃપા એટલે કેટલી વખત યાદ કરે ને કમળ લઈ અને ભગવાનને અર્પણ કરે છે. અને પછી સ્તુતિ કરે ને ત્યારે કહે છે કે મને ખબર છે કે ભક્તો બીજું કઈ નથી પૂછતા, કઈ માગતા નથી, પણ હું તો માગું છું તમારી પાસે. એવી રીતના પછી નાગપત્નીઓ શું કે છે, જે કોઈ તમારા ચરણ કમળની ધૂળ મેળવે છે તેને કોઈ પણ વસ્તુની પરવા નથી. માત્ર ભગવાનની ચરણ કમળની ધૂળ મળી જાય પછી એને કઈ પણ વસ્તુ જોતી હોતી નથી. પછી મૂર્તિમંત વેદ રૂપ છે એ શું કે છે, તમારા ભક્તોએ તમામ સુખ સુવિધાનો અસ્વીકાર કર્યો છે અને સંપૂર્ણ રીતે ભક્તિમય સેવામાં ભળી ગયા છે. ભગવાનના ભક્તો કેવા હોય તો બધી જ સુખ સુવિધા છે, ઇન્દ્રિય તૃપ્તિ છે ને એ બધાય છે એ છોડી દે અને માત્ર ને માત્ર એક જ એમનું લક્ષ્ય હોય. શું હોય? ભક્તિમય સેવા. પછી કૃષ્ણ ઉદ્ધવજીને કહે છે કે મારા ભક્તો 4 પ્રકારની આધ્યાત્મિક ઐશ્વર્યને પણ સ્વીકારશે નહીં. જો કુલ ટોટલ 5 છે, પણ એમાં સાયુજ્ય જે ભગવાન સાથે જોડાવાનું છે ને, સાયુજ્ય એટલે ભગવાન સાથે તો એમ કે ને કે ભગવાનમાં વિલીન થઈ જવું, એટલે આપણે એને બિલકુલ મુક્તિ ગણતા જ નથી. આપણે હંમેશા 4 પ્રકારની મુક્તિ છે એને જ ધ્યાને લઈ, પણ ભગવાન કે છે કે મારા ભક્તોને તો એ 4 પ્રકારની મુક્તિ પણ નથી જોતી. કોઈ પણ પ્રકારના ઐશ્વર્ય કાંઈ પણ નથી જોતું એમને. અને મારા ભક્તોને બ્રહ્મા ઇન્દ્રનું પદ કે 8 રહસ્યમય પૂર્ણતા પણ જોતી છે. અષ્ટ સિદ્ધિ છે ને એ પણ નથી જોતી. બ્રહ્મા ઇન્દ્રનું પદ નથી જોતું, કાંઈ પણ નથી જોતું. માત્ર ને માત્ર શું જોઈ છે તો કે કૃષ્ણના ચરણ કમળમાં સ્થાન. પછી માર્કેન્ડ છે એ શુદ્ધ પ્રેમ પ્રાપ્ત થયો છે, તેથી તે કોઈ વરદાનની ઈચ્છા રાખતા નથી. અને પદ્મ પુરાણમાં દામોદર અષ્ટકમ છે, ગોપીઓ ગાય છે એ, કે ગોપીઓ કે છે અમારે કાંઈ નથી જોતું, માત્ર તમારો સંગ જોઈ છે. તો આગળ આપણે જોઈએ તો 5 પ્રકારની મુક્તિ આપણે જોઈ લીધી. પછી ભક્તો ખાસ કરીને પ્રથમ પ્રકારની મુક્તિને નકારી કાઢે છે, ભગવાન સાથે એક થઈ જવું, સાયુજ્ય કે ને કે બ્રહ્મ વિલીન થઈ જવું. તો આપણે એવું નથી વિચારતા, આપણે એવું ફિલોસોફી નથી, કે આપણે એવી માનતા જ નથી કે ભગવાન સાથે આપણે એક થઈ જઈએ. આપણે હંમેશા એમ માનીએ છીએ કે આત્મા અને પરમાત્મા બંને અલગ છે. બરાબર? કઈ રીતના તો કે ગુણ છે એમાં સેમ છે, ક્વોલિટીમાં સેમ છે, પણ ક્વોન્ટિટીમાં અલગ અલગ છે. એટલે જ આપણી જે ફિલોસોફી છે ને એને શું કહેવાય? દ્વૈત અદ્વૈતવાદ. દ્વૈત પણ છે અને અદ્વૈત પણ છે. દ્વૈત કઈ રીતના તો કે ક્વોન્ટિટીમાં અલગ અલગ છે, અને અદ્વૈત એટલે બે નહીં એવું. તો બંને એક જ છે. કઈ રીતના તો કે ગુણમાં, જે ભગવાનના ગુણ છે એ જ આપણામાં ગુણ છે, પણ ભગવાનના ગુણ છે આપણા કરતા ક્યાંય વધારે છે માત્રામાં, અને આપણા ગુણ છે એ ભગવાન કરતા ક્યાંય ઓછા છે. એટલા માટે આપણે પહેલા પ્રકારની મુક્તિ છે એને નકારી કાઢીએ છીએ. પછી કેટલાક ભક્તો અન્ય 4 પ્રકાર સ્વીકારી શકે છે, પરંતુ જેમ જેમ તેઓ પરિપક્વ થાય છે તેમ અગ્રણી બને છે. શરૂઆતમાં કેવું હોય, એટલી પરિપક્વ ભક્તિ ન હોય તો આપણને એમ થાય ચલો ને આ બધું કરશું તો આપણને અહીંયા તો ફરીથી જન્મ નહીં લેવો પડે, એટલે એટલીસ્ટ આપણી કામના શું થઈ ગઈ? મુક્તિની. આપણને આ જન્મ મરણના ચક્રમાંથી છૂટવું છે. બરાબર? આપણે ભગવાનના ચરણોમાં સ્થાન મળે કે ન મળે એની સાથે કાંઈ લેવા દેવા નથી, પણ અહીંયા આવીએ તો આ તો દુખાલયમય, તો આટલું બધું ભણવું પડે, કુટુંબની જવાબદારી, કમાવવું પડે, આ કરવું પડે, તે કરવું પડે, બીમાર પડીએ. બરાબર? તો એ બધામાંથી ઝંઝટમાંથી છૂટી જવું છે આપણે. તો એટલા માટે આપણે ભક્તિ કરીએ છીએ. પણ ધીમે ધીમે પરિપક્વ થાય, ધીમે ધીમે જ્ઞાન આવે, ધીમે ધીમે જાણીએ એમ પ્રેમ છે અગ્રણી બને, પછી આ 4 પ્રકારની મુક્તિ પણ આપણે જોતી હોય નહીં. પછી વૃંદાવન ભક્તો જો કે ફક્ત શ્રી કૃષ્ણને ખુશ કરવા જ માંગે છે, એમને કોઈ પણ પ્રકારની મુક્તિ જોતી હોતી નથી, માત્ર એમને ભગવાનની ભક્તિ જ જોઈ છે. જો ચોક્કસ સ્વરૂપ સાથે જોડાયેલા હોય તો અન્ય સ્વરૂપ પ્રત્યે ભક્તિને પુનઃ નિર્દેશિત કરી શકાતી નથી. એક ચોક્કસ પ્રકારની જે હોય એમાં જ એમનું મન લાગેલું હોય અને એમાં જ છે એ લોકો ભક્તિ કરતા હોય. જો ભક્તિ છે ને એમાં સૌથી અગત્યની ભક્તિ છે એ સૌથી મુખ્ય શું છે? ભક્તિ.
બરાબર, બધી કોઈ કરવા યોગ્ય વસ્તુ હોય ને તો એમાં સૌથી અગત્યનું છે ભક્તિ. હવે એ ભક્તિમાં પણ જો કરવા યોગ્ય હોય તો ભગવાનના જે અવતારો છે, કૃષ્ણના અવતારો છે, એની ભક્તિ છે એ કરવા યોગ્ય છે. અને એ બધા અવતારોમાં પણ શ્રી કૃષ્ણની ભક્તિ કરવા યોગ્ય છે. અને એમાં પણ ભગવાનનું કયું સ્વરૂપ? તો કે જે વજેન્દ્ર નંદન, જે વૃંદાવનમાં છે ભગવાન, કે ત્રિભંગ ત્રણેય જગ્યાએથી ટેઢા અને મુરલી ધારણ કરેલી છે. તો એ ભગવાનની ભક્તિ કરવી એ સૌથી શ્રેષ્ઠ છે. તો હનુમાનજી છે એને કોઈક એમ કે નારાયણ ને રામ બંને એક જ છે, તમે નારાયણની ભક્તિ કરો ને, તો હનુમાનજી કરે નહીં. ભગવાનના જે રૂપ સાથે જેને પ્રેમ છે, જે રૂપમાં જેનું મન લાગેલું છે એ જ રૂપની એ ભક્તિ કરશે. ખબર છે ચલો કે ગોલોક વૃંદાવન ધામ સૌથી શ્રેષ્ઠ છે, ત્યાં જ આપણે જવાનું છે, પણ હનુમાનજીને ગોલોક વૃંદાવન ધામમાં નો મજા આવે. કેમ? તો કે ત્યાં રામ નથી, રામની કથા નથી. બરાબર, એટલા માટે જે શુદ્ધ ભક્તો હોય એ એમના આરાધ્ય જે છે, કે જે કઈ ભગવાનના અવતારો છે એની જ એ છે એ ભક્તિ કરતા હોય છે. હવે અહીંયા ચોથો અધ્યાય પૂરો થાય છે. હવે પાંચમો અધ્યાય થોડીક વધારે વાર લાગશે, કેમ કે 4 અધ્યાય 1 કલાકમાં કમ્પ્લીટ કરવા એટલે ટફ ટાસ્ક. પણ એટલે જ હું એક પણ પોઝ લીધા વગર સતત બોલે જ જાઉં છું, કેમ કે બને એટલું ઓછા ટાઈમમાં કમ્પ્લીટ થઈ જાય, વધારે ટાઈમ તમારો બગડે નહીં એટલા માટે. તો 10-15 મિનિટ જેવું વધારે થાય તો માફ કરી દેજો અને થોડુંક મને સહન કરી લેજો. તો આપણે 5મા અધ્યાયમાં આગળ વધીએ. 5મો અધ્યાય છે ભક્તિ યોગનું શુદ્ધ સ્વરૂપ, ભક્તિની શુદ્ધતા. તો આપણે જોયું ને કે મુક્તિ કરતા શ્રેષ્ઠ શું છે? ભક્તિ. ભક્તિ કયા અવતારોની? અન્ય અવતારોની ભક્તિ, કે જે કૃષ્ણના અવતારો છે, બીજા કોઈ દેવી દેવતાઓ એ બધા નહીં. અને એ પણ અવતારોમાં કૃષ્ણની ભક્તિ. અને કૃષ્ણ પણ કેટલાય છે, દ્વારકાના કૃષ્ણ, વૃંદાવનના કૃષ્ણ, જગન્નાથજી. તો એ બધામાં પણ વૃંદાવનના જે કૃષ્ણ છે એની ભક્તિ છે એ સૌથી શ્રેષ્ઠ છે. તો હવે આપણે આટલું જોઈ અને હવે શુદ્ધ ભક્તિના લક્ષણો શું છે એના તરફ આગળ વધીએ. તો સૌથી પહેલા એક ચેતવણી આવે છે કે માત્ર દીક્ષા લઈ લે વ્યક્તિ તો એ ઉચ્ચ સ્તરના બ્રાહ્મણ નો બની જાય. દીક્ષા લઈ લીધી એટલે પૂરું. તમે બધા દીક્ષા લેવા જઈ રહ્યા છો તો તમારા માટે ખાસ ચેતવણી છે કે આપણે દીક્ષા લઈ લીધી એટલે હવે મેં અચીવ કરી લીધું, પૂરું. બરાબર, પણ નહીં. દીક્ષા લઈને પછી જ મેઇન તો રોલ ચાલુ થાય. પછી જ આપણે કર્તવ્ય છે, નિયમો છે, એનું એકદમ કડકાઈથી પાલન કરવું જોઈએ. શરૂઆતમાં કેવું, આપણને એટલી ખબર નથી પડતી, આપણે હજી કનિષ્ઠ અધિકારી છીએ, મધ્યમ અધિકારી છીએ, એ સ્ટેજ ઉપર આપણે રીડિંગ નથી, આપણે ગુરુ આશ્રય નથી લીધો, તો ત્યાં સુધી આપણાથી કાંઈક ભૂલ થઈ જાય તો ચાલશે, હશે, એમ થઈ જાય. પણ હવે આપણે દીક્ષિત થઈ ગયા, આપણે દીક્ષા થઈ ગઈ, તો આપણે જેટલા પણ કર્તવ્ય છે, જે કઈ નિયમો છે, એનું કડકાઈથી એકદમ દ્રઢ રીતે, એકદમ સ્ટ્રિક્ટ રીતે પાલન કરવું ખૂબ જ જરૂરી છે. જો એ ન કરીએ તો આફ્ટર ઇનિશિયેશન પણ ફોલ ડાઉન થઈ શકે, પતન થઈ શકે, અન્યથા પતન નિશ્ચિત છે. એટલા માટે આપણે વૈધિ ભક્તિના જે કોઈ નિયમો આપેલા છે એનું એકદમ દ્રઢ રીતે, એકદમ સ્ટ્રિક્ટ, એકદમ જડ રીતે પાલન કરવું જ જોઈએ. હવે આગળ વધીએ તો શુદ્ધ ભક્તિ માટે આવશ્યક શું છે? તો શું છે જરૂરી? પવિત્ર જન્મ જરૂરી છે? તો કે નથી જરૂરી. જો એવું જરૂરી નથી કે બ્રાહ્મણ કુટુંબમાં જન્મેલો માણસ હોય તો જ એ ભક્તિ કરી શકે, બીજા કોઈ ભક્તિ નહીં કરી શકે. જો આજે પણ આપણા દેશમાં કેટલી જગ્યાએ એવું ચાલે છે કે અમુક લોકોને મંદિરમાં પ્રવેશ ન મળે, અમુક લોકોને અમુક કાર્યક્રમમાં ઇન્વાઇટ ન કરવામાં આવે, અમુક છે એ અમુક હજી એવી પરંપરા ચાલે છે કે શું કહેવાય, જન્મ ગોસાઈ, કે જન્મથી જ ગોસાઈ પરિવારમાં જન્મ થયો છે એમનો, એટલે એ જ છે એ ભગવાનની સેવા કરી શકશે. અથવા તો ગુરુ છે તો એના પુત્ર ગુરુ, પછી એના પુત્ર હોય તો એ ગુરુ. બરાબર, એનામાં એ ક્વોલિટી નથી, એનામાં ઉત્તમ અધિકારી લેવલે પહોંચ્યા નથી, ભગવાનના ભક્ત નથી, છતાં પણ. અને આપણે પણ આજે કેટલા નાના નાના બાળકોને કહીને તો કે અમારી તો દીક્ષા થઈ ગઈ, અમે તો ગુરુ છે. કોણ ગુરુ છે?
જો કે અમારા ગુરુ હતા ને પપ્પાના, એના પુત્રએ અમારા કાન ફૂંકી દીધા ને અમારા એ ગુરુ છે. પણ ગુરુ કેવા હોવા જોઈએ? તો કે જે આપણને કૃષ્ણ તરફ લઈ જાય, જે એક પરંપરામાંથી આવતા હોય, જે છે એને બધા શાસ્ત્રકાર થયેલો હોવો જોઈએ, એવા બધા ગુરુ હોવા જોઈએ ને. તો એવું કઈ એટલે જાતિ ગોસ્વામી કે જન્મથી જ ગુરુ પરંપરા હોય કે શું કહેવાય, જન્મ પરંપરા કે આનો ગુરુનો પુત્ર ગુરુ વળી એનો પુત્ર ગુરુ, તો એવું બિલકુલ નથી. તો કોઈ પણ માણસ છે એ ભક્તિ કરી શકે. પવિત્ર જન્મ ભક્તિ કરવા માટે બિલકુલ જરૂરી નથી. ગમે તે એક શુદ્ર માણસ હોય તો પણ એ બ્રાહ્મણિકલ ક્વોલિટીઝ છે એ ડેવલપ કરી અને ભક્તિ કરી શકે. તો ભક્તિ સેવા છે એનું કોઈ ભૌતિક કારણ નથી. તમામ જીવાત્માઓની તમામ અને બંધારણીય સ્થિતિ માટે ખુલ્લું છે. કોઈ પણ માણસ છે એ ભક્તિ કરી શકે. પછી પદ્મ પુરાણમાં લખેલું છે, શું રેફરન્સ આપ્યો છે કે ઠંડો મહિનો હોય કારતકનો, તો એમાં સ્નાન કરવું હોય તો કોઈ પણ માણસ સ્નાન કરી શકે ને. એવું હોય કે ચલો આ માણસ સ્નાન કરી નહીં શકે ને આ માણસ સ્નાન કરશે? ગમે તે સ્નાન કરી શકે. તો એવી રીતના ભક્તિ પણ ગમે તે કરી શકે. અને એક સ્કંદ પુરાણમાં રેફરન્સ છે કે મયુર ધ્વજ એક દેશ છે, તો ત્યાં નીચી જાતિના લોકો પણ ઉચ્ચ બ્રાહ્મણો કરતા શુદ્ધ બની ગયા. એ છે બધા વૈષ્ણવ એટિકેટ ફોલો કર્યા, કંઠી તિલક બધું ધારણ કરી અને શુદ્ધ બ્રાહ્મણો જે હોય એના કરતા પણ ઉચ્ચતર બ્રાહ્મણ હોય એના કરતા પણ શુદ્ધ થઈ ગયા. અને હરિભક્તિ વિલાસમાં એક રેફરન્સ છે કે કિમીઓ લોખંડને સોનામાં બદલી શકે, તેવી જ રીતે નિમ્ન જન્મેલા પાત્રો, જો નારદજી છે એ દાસી પુત્ર હતા ને, છતાં પણ એ વેદાંતિઓનો સંગ મળ્યો તો એ એકદમ દેવર્ષિ બની ગયા ને. એટલે સોનો છે એ કેમ લોખંડ છે એ કેમ સોનું બની જાય, એવી રીતના ગમે તે કુળમાં જન્મેલા વ્યક્તિ હોય તો પણ એ સર્વોચ્ચ સંતના કોન્ટેકમાં આવે તો એ છે એ શુદ્ધ ભક્ત બની શકે છે. હવે આગળ શું છે, શુદ્ધિકરણની વિધિઓ. કોઈ પણ શુદ્ધિકરણની વિધિઓની બિલકુલ જરૂર નથી. જો ભક્તિ કરતા પતન થઈ જાય તો પાછા એ જે છે એ જે કરતા હતા એ કરવા માંડે, તો એ ફરીથી પાછી એ છે એ ત્યાંથી ને ત્યાંથી ભક્તિમાં સ્ટાર્ટ એમની થઈ જાય. સપોઝ કે આપણે રોજ મંગળા આરતી કરીએ છીએ, 16 રાઉન્ડ કરીએ છીએ, ભગવદ્ ગીતા ભાગવતમનું વાંચન કરીએ છીએ, આ બધા ક્લાસ એટેન્ડ કરીએ છીએ. હવે પતન થઈ ગયું, આપણાથી એ કાંઈ નથી થતું, તો એના માટે શુદ્ધિકરણનો યજ્ઞ કરવો પડે કે ચલો હવે મારે ફરીથી સ્ટાર્ટ કરવું છે, હવે હું યજ્ઞ કરીશ અને પછીથી સ્ટાર્ટ કરીશ. બરાબર, તો મારું એ પહેલાનું બધું સ્ટાર્ટ થઈ જશે કે હું તપ કરીશ, હું આટલું દાન કરીશ, તો એ બધું મારું જે બંધ થઈ ગયું છે ને એ ફરીથી પાછું સ્ટાર્ટ થઈ જશે. નહીં, કઈ કરવાની જરૂર નથી. આપણે શું કરવાનું, માત્ર જેમ પહેલા વહેલા ઉઠતા હતા એવી રીતના ઉઠવા માંડો, મંગળા આરતી કરવા માંડો. 16 રાઉન્ડ બંધ થઈ ગયા છે, વળી 16 રાઉન્ડ કરવા માંડો. જે પહેલા કરતા હતા એ કરવા માંડશું. તો આપણે શુદ્ધિકરણની કોઈ પણ વિધિની જરૂર નથી. પછી વર્ણાશ્રમ ધર્મ, તો એવું બિલકુલ જરૂરી નથી કે કોઈ વર્ણવાળો માણસ છે કે બ્રાહ્મણ છે એ જ ભક્તિ કરી શકે, ક્ષત્રિય નહીં કરી શકે, કે બ્રાહ્મણ જ કરી શકે, શૂદ્ર નહીં કરી શકે, વૈશ્ય નહીં કરી શકે. કોઈ પણ વર્ણનો માણસ છે એ કરી શકશે. અને આશ્રમમાં આપણે જોઈએ તો કયા આશ્રમ છે, 4 બોલી જાવ ચલો ફટાફટ. હરે કૃષ્ણ. બ્રહ્મચર્ય આશ્રમ, ગૃહસ્થાશ્રમ, વાનપ્રસ્થાશ્રમ અને સંન્યાસાશ્રમ. હરી બોલ. તો કોઈ પણ આશ્રમનો માણસ છે કોઈ પણ એ ભક્તિ કરી શકશે. ટૂંકમાં વર્ણાશ્રમ ધર્મ છે એ પણ ક્યાંય બાધારૂપ બને નહીં. જો એમાં પણ કેટલાય છે, વર્ણાશ્રમ ધર્મ અપ્રચલિત બની જાય છે કારણ કે તે ધીમે ધીમે ઉન્નત થઈ જાય છે. જ્યારે પીડીએસ આપણને ભગવાનની શરણે જવામાં સીધી મદદ કરે છે. ટૂંકમાં હવે કેવું છે કે વર્ણો કઈ રીતના છે, તો કે બ્રાહ્મણ કુળમાં જન્મેલો માણસ છે એ બ્રાહ્મણ છે. નહીં, એવું નથી. ભગવાન શું કે છે, ગુણ કર્મ પ્રમાણે, ગુણ કર્મ વિભાગ ગુણ કર્મ પ્રમાણે કે છે ને કે જેનામાં બ્રાહ્મણની ગુણ છે એ માણસ બ્રાહ્મણ છે. એટલે ધીમે ધીમે હવે આ વર્ણાશ્રમ ધર્મ છે એનું ખોટું સ્વરૂપ આપણે સ્વીકારીએ છીએ અને એટલા માટે આપણે છે હેરાન થઈએ છીએ. જે શાસ્ત્રમાં કીધું છે એ આપણે ફોલો કરતા નથી. હવે ભગવાન ઉદ્ધવજીને, હરે કૃષ્ણ.
તો ઉદ્ધવજી ભગવાન છે એ ઉદ્ધવજીને કહે છે કે શુદ્ધ ભક્ત છે એ બધા જ ઋણમાંથી મુક્ત થઈ જાય છે. તો હવે આપણને કેટલી વખત શું થાય કે આપણે એક હું તમને એક્ઝામ્પલ થી સમજાવું કે આપણી પાસે પૈસા ન હોય તો આપણે કઈક લોન લીધી છે, હવે આપણે એ પે કરી દેવી છે, બરાબર, અથવા તો આપણે કઈક નવી વસ્તુ ખરીદવી છે, નવું મોટું ઓફિસ ખરીદવી છે કે ઘર ખરીદવું છે, તો આપણે બધા પાસેથી થોડાક થોડાક પૈસા લેશું. આપણે સપોઝ 5-6 માણસો પાસેથી થોડાક પૈસા ઉછીના લઈ લીધા અને હવે એક સમય આવ્યો કે એ લોકો છે આપણી પાસે પૈસા માગે છે પાછા, લાવો લાવો, આપણી પાસે તો છે નહીં, આપણે તો જે હતા એમાંથી લઈ લીધું છે, ખરીદી કરવાની હતી એ, તો હવે આપણે કઈ રીતના આપશું એ લોકોને પાછા? તો શું કરવાનું, આપણે કોઈક પૈસાદાર માણસ છે, બરાબર, એ આપણને દત્તક લઈ લે તો એ શું કે તારે કેટલા જરૂર છે, કે 50 લાખની જરૂર છે, તો કે આલે આ 50 લાખ, એને આપણે આપી દીધા. તો આપણે જે 5-6 વ્યક્તિઓ છે એ બધાને જેટલા જેટલા લીધા હતા એટલા એને આપી દીધા. તો એ જે વ્યક્તિ પાસેથી આપણે લોન લીધી હતી એનું દેવું આપણે એને આપી દીધું, એટલે એ લોકો પણ ખુશ થઈ ગયા, આપણે કઈ બર્ડન ન રહ્યું એટલે આપણે પણ ખુશ થઈ ગયા. અને જે માણસે આપણને દત્તક લીધો હતો એને બાળકો નથી, તો એને જે પ્રેમ મળવો જોઈએ, જે હૂંફ મળવી જોઈએ એ આપણે આપશું એટલે એ પણ ખુશ થઈ ગયા. તો હવે આ ક્યાં કમ્પેર કરવાનું છે કે જે આપણે છે આપણે જ છીએ. હવે આપણે બધા પાસેથી લોન લીધી છે એ કોણ છે? બધા દેવી દેવતાઓ. આપણે બધા પાસેથી કુળ દેવતાઓ છે, કુળ દેવી છે, પછી શું કહેવાય બીજા કેટલાય હોય, અમને આમ કરી દેજો ને તેમ કરી દેજો ને અમે આમ કરશું ને તેમ કરશું, બરાબર. હવે એ લોકો આપણી પાસેથી કે ને લાવો, હવે મેં તમને આ આપ્યું, તમે તો કઈક વળતર આપો, પણ આપણી પાસે તો કઈ છે નહીં, આપણે શું આપશું? ત્યારે આપણે એક પૈસાદાર માણસ ભગવાન આવી અને આપણને કહે છે કે ચલો તારે કેટલા જોઈ છે? 50 લાખ જોઈ છે ને, હું આપું, આ બધાને આપી દે. એટલે એ બધાય ખુશ, દેવી દેવતાઓ, આપણે પણ ખુશ અને ભગવાન પણ ખુશ. ટૂંકમાં એક એક પાંદડે આપણે પાણી રેડવાની જરૂર નથી, પણ જે મૂળ છે એમાં આપણે પાણી રેડીએ તો એ છે એ બધા જ પાંદડાને મળી જ જવાનું છે. એટલે આપણે દેવી દેવતાઓની શરણે નહીં જઈ અને ભગવાનના શરણે જશું તો એ બધાનું દેવું છે, જે ઋણ છે એ ઓટોમેટિક ચૂકતે થઈ જવાનું છે. એટલે આપણે બિલકુલ ટેન્શન લેવાની જરૂર નથી કે અમે દેવી દેવતાઓને નહીં પૂછીએ અને આમ કરશું તો એનો ક્રોધિત થઈ જશે, એનો અમને શું કહેવાય અમારું કુળને હેરાન કરશે કે આમ થશે કે તેમ થશે, કે એવું બિલકુલ આપણે ટેન્શન લેવાની જરૂર નહીં. હવે આપણે આગળ વધીએ તો હવે છે 6થો અધ્યાય. તો 6થા અધ્યાયમાં શું છે? ભક્તિ સેવા કેવી રીતે નિભાવવી. ટૂંકમાં જે ડૂઝ એન્ડ ડોન્ટ્સ, આટલી વસ્તુ આપણે કરવી જોઈએ અને આટલી વસ્તુ આપણે ન કરવી જોઈએ, એના વિશે આપણે આમાં એક ખાલી સૂચિ બનાવેલી છે, એક આપણને લિસ્ટ બનાવીને આપ્યું છે કે ભક્તિ કઈ રીતે કરવું. તો આપણે જોઈએ તો સૌથી પહેલા શું છે? પ્રાથમિક નિયમો છે 20. તો એ પ્રવૃત્તિના 10 અને નિવૃત્તિના 10, એટલે કરવા જોઈએ એવા 10 અને ન કરવા જોઈએ એવા 10, અને વધારાના 44. એમાં સાધના ભક્તિના 39 અને 5 છે લાસ્ટના, એ સૌથી શક્તિશાળી છે. તો આપણને એમ થાય કે રૂપ ગોસ્વામી છે એટલા શક્તિશાળી માણસ હતા, એટલા શું કહેવાય કે એટલા કેપેબલ, એટલા જ્ઞાનવાન, એટલા પ્રકરણ વિદ્વાન, તો એમને આ બધું લખ્યું તો બધા જ માં રેફરન્સ લખ્યા છે. આપણે જોયું ને કે શ્રીમદ ભાગવતમ, ભગવદ ગીતા, હરિભક્તિ વિલાસ, મહાભારત, બધે જ એક જગ્યાએ રેફરન્સ આપ્યું છે. તો આવું બધું પ્રમાણ આપવાની કેમ જરૂર પડી? એ તો એટલા કેપેબલ હતા કે એ પ્રમાણ ન આપે તો પણ આપણે માની લઈએ, બરાબર. તો એમને કેમ એવા પ્રમાણ આપ્યા? કેમ કે ફ્યુચરમાં આપણે એમનાથી શીખવાનું છે કે આપણે જ્યારે પણ પ્રચાર કરવા જઈએ ત્યારે આપણે કાંઈ પણ આપણા ખીચાની, મનગળત, સાંભળેલી એવી વાતો કરવાની નથી. આપણે જે કહીએ એનો રેફરન્સ આપણી પાસે હોવો જોઈએ. આપણા આચાર્યએ કીધેલું હોવું જોઈએ અથવા તો આપણા પ્રમાણભૂત શાસ્ત્ર છે એમાં હોવું જોઈએ.
જો રૂપ ગોસ્વામી ન રેફરન્સ આપે જ ને તો પણ આપણે માની જ લે, પણ એમને શું કામ રેફરન્સ આપ્યા? કેમ કે ફ્યુચરમાં એમને ખબર હતા કે જે મારા અનુયાયીઓ છે, રૂપાનુગો છે, એ બધા પ્રચાર કરશે, અને એ પ્રચાર છે એ કેવો હોવો જોઈએ? ઓથોરાઇઝડ હોવો જોઈએ. અને ઓથોરાઇઝ આપણો પ્રચાર ક્યારે થાય? જો આપણે એ બધા વિથ રેફરન્સ પ્રચાર કરીએ તો. જો અહીંયા આપણે જ્યારે પ્રચાર કરીએ ત્યારે એવા રેફરન્સ બોલવાના નથી, પણ જ્યારે આખું આપણું લેક્ચર પતે ને ત્યારે ક્વેશ્ચન આન્સર સેશન હોય, તો ત્યારે આન્સર આપવા માટે એક એક રેફરન્સ આપણને યાદ હોય ને તો આપણે જે કઈ શાસ્ત્રમાં છે ને એ જ રેફરન્સ આપણે એનો આન્સર આપી શકીએ. બરાબર? નહીતર મને એમ લાગે છે, મને એમ થાય છે, મેં આવું સાંભળ્યું છે, એવો પ્રચાર બિલકુલ ઓથોરાઇઝ કહેવાય નહીં, ઓથેન્ટિક નો કહેવાય. તો આપણે એવું બિલકુલ કરવાનું નથી. એટલે જ્યારે પણ આપણે પ્રચાર કરવા જઈએ ત્યારે હંમેશા જે આપણા આચાર્યએ કીધેલું છે, આપણા શાસ્ત્રમાં છે, એનો જ યુઝ આપણે કરવો જોઈએ. જો પ્રભુપાદ છે ને એટલા માટે જ આપણે ભગવદ્ ગીતાનું નામ શું આપ્યું? એઝ ઇટ ઇઝ. પ્રભુપાદ ઇવન તો પણ એ છે એમાં કાંઈ પણ એડ કરતા નથી, જે પણ ભગવાને કીધું એ જ આપણને કહે છે. તો રૂપ ગોસ્વામી છે એ આપણને અહીંયા મૂળભૂત સિદ્ધાંત બતાવે છે. તો સિદ્ધાંત અને ડિટેલ્સ બે વસ્તુ આપણે એમાં શીખવાની છે. તો એક સિદ્ધાંત એટલે શું? તો કે પ્રિન્સિપલ, કે આપણે 16 રાઉન્ડ કરવા જોઈએ. આપણે ગણી અને દ્રઢ રીતે માળા કરવી જોઈએ. તો એ શું છે? સિદ્ધાંત. હવે એની ડિટેલ શું છે? તો ભક્તિ સિદ્ધાંત સરસ્વતી મહારાજે શું કીધું હતું? 64 રાઉન્ડ કરવા જોઈએ. એ ડિટેલ્સ થઈ ગઈ. બરાબર? અને પ્રભુપાદે શું કીધું? તો કે 16 રાઉન્ડ કરવા જોઈએ. તો એ ડિટેલ્સ થઈ ગઈ. તો આપણે સિદ્ધાંત બદલી ન શકીએ, પણ ડિટેલ્સ બદલી શકીએ. એ પણ તમે કે હું ન બદલી શકીએ, જે આચાર્ય છે, જે ગુરુ મહારાજ છે, એ લોકો બદલી શકે. સમય પ્રમાણે, કાળ પ્રમાણે અને સભ્યતા પ્રમાણે એ છે એ ડિટેલ્સ બદલી શકે. તો આપણે પ્રિન્સિપલ નથી બદલવાનો. પ્રિન્સિપલ શું છે? મંગળા આરતી કરવાની. ડિટેલ શું છે? 4:30 વાગે. તો આપણે અત્યારે બદલી દીધી ને, કેટલા ઘરે 5 વાગે કરે, કેટલા 5:30 કરે, કેટલાય 6 વાગે કરે, કેટલા એમ કે હું તો જ્યારે ઉઠું ને ત્યારે મંગળા આરતી કરું. પણ આપણે એ બદલી ન શકીએ, કેમ કે આપણને કોઈ હક નથી. એ બદલી કોણ શકે? જે આચાર્ય છે એ લોકો છે એ બદલી શકે. તો એવા અહીંયા આપણને આ છે જે ચેપ્ટર, એમાં આખા સિદ્ધાંતો આપેલા છે. તો આપણે એક પછી એક જોઈએ. તો સૌથી પ્રમુખ કેટલા છે? 20. એમાં 10 છે એ પ્રવૃત્તિના અને 10 છે એ નિવૃત્તિના. એમાં 1 થી 3 છે એ ખૂબ જ મહત્વના છે, અને બીજા 7. અને બાકીના 44 છે એ અતિરિક્ત છે. એમાં 21 થી 59 છે એ સાધના ભક્તિ વિશે છે, અને 60 થી 64 છે એ મોસ્ટ ઇફેક્ટિવ આઇટમ્સ, ખૂબ જ અગત્યની વસ્તુઓ છે. તો આ માત્ર આપણે વાંચવાનું છે. ડિટેલમાં આગળના અધ્યાયો આવશે ને ત્યારે એના વિશે તમારે આવશે ડિટેલમાં. તો અત્યારે આપણે ખાલી એક લિસ્ટ આપેલું છે, તો એ લિસ્ટ આપણે જોઈ લઈએ. તો આધ્યાત્મિક ગુરુનો સ્વીકાર કરવો, દીક્ષા ગ્રહણ અને તાલીમ અને જ્ઞાન પ્રાપ્ત કરવું, શ્રદ્ધા સાથે આજ્ઞાનું પાલન કરવું, ગુરુના માર્ગદર્શન હેઠળ આચાર્યને અનુસરવા, પ્રગતિ માટે ગુરુને પ્રશ્ન પૂછવા, કૃષ્ણ માટે કંઈ પણ ત્યાગી દો અથવા તો સ્વીકારો, પવિત્ર ધામમાં રહેવું, ભૌતિક સંસાર સાથે જરૂર પૂરતો સંબંધ, એકાદશીનું પાલન કરવું, તુલસી, વડ અને પીપળાના વૃક્ષની પૂજા કરવી. પછી આગળ શું છે? આ નહીં કરવાના. તો એમાં શું છે? બિન ભક્તો સાથે અસંગ. પછી ભક્તિ યોગમાં અવિશ્વાસ રાખનાર લોકોને ઉપદેશ ન આપવો, મોંઘા મંદિરો બાંધવા વધારે ઉત્સાહ રાખવો નહીં, કોઈ પણ વસ્તુનું વાંચન, કોઈ પણ પુસ્તકોનું વાંચન ન કરવું, સામાન્ય લોક વ્યવહારની અવગણના ન કરવી, લાભ અથવા નુકસાન પર આનંદ અથવા વિલાપ ન કરવો, દેવતાઓનો અનાદર ન કરવો, કોઈ જીવાત્માને દુઃખ ન આપવું, નામ અને સેવા અપરાધ ટાળવા. જે 10 નામ અપરાધ છે અને સેવા અપરાધ છે એ આપણે ન કરવા. પછી ભગવાન અથવા ભક્તોની નિંદા સહન ન કરવી. તો આ છે વસ્તુ નહીં કરવાની. હવે આગળ શું છે? તિલક ધારણ કરવું, ક્યારેક તિલક સાથે હરે કૃષ્ણ લખવું, ગુરુ અને અર્ચા વિગ્રહને સમર્પિત ફૂલો અને માળા પહેરવી, અર્ચા વિગ્રહની સામે નૃત્ય કરવું. જો આ ખાસ અગત્યનું છે. હંમેશા જ્યારે પણ અર્ચા વિગ્રહ સામે કીર્તન થતું હોય તો આપણે નૃત્ય કરવું જોઈએ.
પછી ગુરુ અને અર્ચા વિગ્રહને દંડવત પ્રણામ કરવા. ભગવાનની શોભાયાત્રા આવી રહી હોય ત્યારે ઊભું થવું. ભગવાનની શોભાયાત્રાની પાછળ જવું. દિવસમાં ઓછામાં ઓછા 2 વાર મંદિરમાં દર્શન માટે જવું. મંદિરમાં ઓછામાં ઓછી 3 પરિક્રમા કરવી. વિધિ નિયમો મુજબ પૂજા અને દર્શન કરવા. પછી અર્ચા વિગ્રહની અંગત સેવા કરવી. હરે કૃષ્ણ. જિજ્ઞાસા માતાજી, ક્વેશ્ચન હોય તો આપણે પછી લઈએ. પેલા એકવાર હું કન્ક્લુડ કરી દઉં. તમે નોટ ડાઉન કરીને રાખો. 5-7 મિનિટમાં કમ્પ્લીટ થઈ જશે ક્લાસ. અર્ચા વિગ્રહની અંગત સેવા કરવી. ગાવું, સંકીર્તન, જાપ, પ્રાર્થના, સ્તુતિ ગીત, પ્રસાદ લેવો, ચરણામૃત લેવું, સમર્પિત ફૂલો, ધૂપની ગંધ લેવી, મૂર્તિઓના ચરણને સ્પર્શ કરવું. ભક્તિભાવ સાથે દર્શન કરવા. જુદા જુદા સમયે આરતી કરવી. ભગવદ્ ગીતા, ભાગવતમ જેવા આધ્યાત્મિક પુસ્તકો સાંભળવા. ભગવત કૃપા માટે પ્રાર્થના કરવી. શ્રી વિગ્રહનું સ્મરણ કરવું. પછી શ્રી વિગ્રહનું ધ્યાન કરવું. સ્વેચ્છાએ થોડી સેવા કરવી. ભગવાન સાથે સખ્ય ભાવ રાખવો. ભગવાનને સંપૂર્ણ સમર્પણ કરવું. પોતાની પ્રિય એવી વસ્તુ અર્પણ કરવી. હવે બીજા શું છે? કોઈ પણ પીડા સહન કરવી અને શ્રી કૃષ્ણના લાભ માટે તમામ પ્રયત્ન કરવા. તમામ સંજોગોમાં સંપૂર્ણપણે શરણાગત થવું. તુલસીના છોડને પાણી આપવું. ભાગવતમ અથવા સમાન સાહિત્ય સતત સાંભળવું. મથુરા, દ્વારકા, વૃંદાવનમાં રહેવું. ભક્તો વૈષ્ણવોની સેવા કરવી. પરિસ્થિતિ પ્રમાણે ભક્તિ કરવી અને કારતક મહિનામાં વધારાની અને વિશેષ સેવા કરવી. અને આ 4 લાસ્ટ છે ને એ ખૂબ જ અગત્યના છે કે આપણે જે પણ સેવા કરીએ તે કાળજી અને ભક્તિ સાથે કરવી. નહીં, આ 4 નહીં, હજી એના પછી ના આવશે. ભક્તો સાથે ભાગવતમ વાંચવાનો આનંદ માણવો. અદ્યતન ભક્તો સાથે સંગ કરવો. ભગવાનના પવિત્ર નામનો જપ કરવો અને મથુરામાં રહેવું. ઓકે, ચલો આ 4 રહ્યા એ જ છે. આ 5 રહ્યા એ ખૂબ જ અગત્યના છે. જે શરૂઆતના 3 છે ને એ ખૂબ અગત્યના છે અને આ જે લાસ્ટ 5 છે એ ખૂબ જ અગત્યના છે કે આપણે જે કઈ સેવા કરીએ તે કાળજી અને ભક્તિ સાથે કરવી. ભક્તો સાથે ભાગવતમ વાંચવાનો આનંદ માણવો. અદ્યતન ભક્તો, એડવાન્સ ડિવોટી છે એની સાથે સંગ કરવો. ભગવાનના પવિત્ર નામનો જપ કરવો અને મથુરામાં રહેવું. તો આટલું છે એ આપણે આજના સેશનમાં શીખવાનું હતું. હવે નેક્સ્ટ સેશન છે એમાં જે આ ભક્તિના 64 અંગો છે ને એના વિશે ડિટેલમાં તમે શીખશો. તો અહીં આપણે ક્લાસ કન્ક્લુડ કરીએ છીએ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ.